નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલમાં। આજના સૌથી પહેલા મહત્વના સમાચારોની વાત કરીએ તો ભારતમાં કોલસાની અછતને હળવી કરવા માટે કેન્દ્ર સરકારની મિનિસ્ટ્રી ઓફ પાવરે દેશના દરેક રાજ્યના સરકારી વીજ ઉત્પાદન મથકો અને ખાનગી વીજ ઉત્પાદન મથકોને વીજ ઉત્પાદન માટે 30% સુધી આયાતી કોલસો મિક્સ કરીને વીજળી પેદા કરવા જણાવતા વીજ દરમાં હજુ પણ 5 થી 10% ધટાડો આવી જવાની શક્યતા ઊભી થઈ છે, જેમાં ગુજરાતમાં મહિને 200 યુનિટ વીજ વાપરનારાઓના બિલમાં 130 થી 150 રૂપિયાનો વધારો આવી શકે છે। 31 માર્ચ 2023 સુધી દેશી કોલસા સાથે 30% આયાતી કોલસો ભેળવીને વીજળી પેદા કરવામાં આવે તો તેને પરિણામે સ્થાનિક સ્તરે કોલસાની અછત ન થાય તે ગણતરીથી મિનિસ્ટ્રી ઓફ પાવરે આ સૂચના આપી છે। એના પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો અફઘાનિસ્તાનની સત્તા પર કબજો કર્યા બાદ મહિલાઓ માટે તાલિબાન નવા ફરમાન જારી કરી રહ્યું છે। હવે તાલિબાને મહિલા ન્યૂઝ એન્કરો માટે વધુ એક ફરમાન જારી કર્યું છે। તાલિબાનના નવા આદેશ પ્રમાણે તમામ ટીવી ચેનલો પર કામ કરનારી મહિલા એન્કરોએ શો કરતા સમયે પોતાનો ચહેરો ઢાંકવો પડશે। મહત્વનું છે કે અફઘાનિસ્તાનમાં તાલિબાન રાજની શરૂઆત થતા મહિલાઓ વિરુદ્ધ અત્યાચાર અને પ્રતિબંધો સતત વધારવામાં આવી રહ્યા છે। એના પછીના અગત્યના સમાચારોની વાત કરીએ તો મોંઘવારીમાં પીસાતી દેશની સામાન્ય જનતાને વધુ એક ફટકો પડ્યો છે। ફરી એકવાર સીએનજીના ભાવમાં વધારો થયો છે। સીએનજી ફરી 2 રૂપિયા પ્રતિ કિલો મોંઘું થયું છે। 6 દિવસમાં બીજી વખત સીએનજીની કિંમતોમાં વધારો કરવામાં આવ્યો છે। કિંમતોમાં વધારા બાદ દિલ્હીમાં સીએનજીનો ભાવ 75 રૂપિયા અને 61 પૈસા પ્રતિ કિલો થઈ ગયો છે, જ્યારે નોઈડા, ગ્રેટર નોઈડા અને ગાઝિયાબાદમાં 78 રૂપિયા અને 17 પૈસા પ્રતિ કિલો ભાવ થઈ ગયો છે। એના પછીના અગત્યના સમાચારોની વાત કરીએ તો હેકરો હવે આવકવેરા વિભાગના નામ દ્વારા રિફંડ અથવા ખોટા મેસેજ મોકલીને ટેક્સ ભરનારા તેમજ બીજાના ખાતામાંથી પૈસા ગાયબ કરી રહ્યા છે। આવકવેરા વિભાગે લોકોને તેમની અંગત કે નાણાકીય વિગતો કોઈની સાથે શેર ન કરવા જણાવ્યું છે, તેમજ એકાઉન્ટ નંબર, પાન નંબર અને અન્ય ગોપનીય માહિતી કોઈપણ ઈમેલ પર આપવી જોઈએ નહીં। આવકવેરા વિભાગે સ્પષ્ટતા કરી છે કે તેની તરફથી આવી કોઈ વિગતો માંગવામાં આવી નથી। આવકવેરા વિભાગે તેના સત્તાવાર ટ્વિટર હેન્ડલ પર આ સંબંધમાં માહિતી આપી છે। ત્યારબાદના મહત્વના સમાચારોની વાત કરીએ તો મિત્રો શૈક્ષણિક વર્ષ 2022-23 15મી જૂનથી શરૂ થનાર છે, ત્યારે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા યુનિવર્સિટી અને કોલેજો માટે એકેડેમિક કેલેન્ડર જાહેર કરી દેવામાં આવ્યું છે, જે મુજબ યુજી અને પીજીના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે 23મી જૂનથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થશે અને તમામ સેમેસ્ટરના તમામ વર્ષના વિદ્યાર્થીઓ માટે 19મી ઓક્ટોબરથી 8મી નવેમ્બર સુધીનું 21 દિવસનું દિવાળી વેકેશન રહેશે।